કેમ છો? મજામાં ને? આજે આપણે વિષય સામાન્ય જ્ઞાનમાં જીવજંતુઓના નામ, સગાવાળાના નામ અને કઠોળના નામ લખાવીશ અને બોલાવીશ. જો બાળમિત્રો, આપણે અગાઉના વિડીયોમાં તો બધું શીખી ગયા છીએ, તો ફરીવાર આપણે હું તમને લખાવીશ. પહેલા લઈશું આપણે જીવજંતુઓના નામ. લખો તો માખી, એ લખીશું આપણે માખી. કીડી, કીડી. ચાંચડ, ચાંચડ. ઉધઈ, ઉધઈ. માકડ, માકડ. ઈયળ, ઈયળ. મચ્છર, મચ્છર. તીડ, તીડ. વીંછી, વીંછી. તણસ, તણસ. તો જો બાળમિત્રો, આ હતા જીવજંતુઓના નામ. હવે લઈશું આપણે સગાવાળાના નામ. તો દાદા, સામે લખીશું આપણે દાદા. સામે લખીશું આપણે દાદા. દાદી, તો દાદી. કાકા, તો કાકા. કાકી, કાકી. મામા, મામા. મામી, મામી. નાના, નાના. નાની, સામે લખીશું આપણે નાની. ભાઈ, તો સામે લખીશું આપણે ભાઈ. એના પછી છે ભાભી, તો સામે લખીશું આપણે ભાભી. તો જો બાળમિત્રો, આપણે સગાવાળાના નામ લખતા બોલતા શીખી ગયા. હવે હું તમને શીખવાડીશ કઠોળના નામ લખો. કઠોળ તો તમે બધા ખાતા જ હશો, ખાઓ છો ને? તો મગ, તો મગ. ચણા, ચણા. મઠ, મઠ. વાલ, વાલ. વટાણા, વટાણા. રાજમા, રાજમા. અડદ, અડદ. જોવા બાળમિત્રો, આપણે કઠોળના નામ પર બોલતા લખતા શીખી ગયા. તમારે પણ ઘરે નોટબુકમાં સારા અક્ષરે જીવજંતુના નામ, સગાવાળાના નામ અને કઠોળના નામ લખવાના અને બોલવાના. નમસ્તે.